हेलो फ्रेंड्स, स्वागत है तमारु मारा किचन में। तो आज आप बनावीशु हेर ग्रोथ माटेनु ऑइल। तो मैं मिक्सर जार में मीठो लीमड़ो और कड़वो लीमड़ो बने पान सूकवी लीधा है और मैं एने ग्राइंड कर नाख्या मिक्सर जार में। तो तमे जोई शको छो कि एनो पाउडर बनी चूको है। હવે આપણે એમાં નાખવા માટે મેથી દાણા લેવાના છે। મેથી દાણાને પણ આપણે મિક્સર જારમાં નાખીશું અને એનો પણ પાવડર કરી દઈશું। તો આપણો પાવડર રેડી થઈ ગયો છે। હવે આપણે નવરત્ન તેલ લેવાનું છે। પછી તમે કોઈ પણ બ્રાન્ડનું કોકોનટ ઓઇલ લઈ શકો છો। આ છે દિવેલ, જેને એરંડાનું તેલ પણ કહેવાય। આ તલનું તેલ છે। આ છે રાયનું તેલ। તમારા પાસે જે પણ તેલ હોય તમે બધા જ તેલ લઈને બનાવી શકો છો ઘરે। એક આપણે વાસણ લઈ લઈશું। સૌપ્રથમ આપણે કોકોનટ ઓઇલ લઈશું। આમાં થોડુંક નવરત્ન તેલ ઉમેરીશું। તલનું તેલ લઈશું। હવે આપણે આમાં રાયનું તેલ ઉમેરીશું। હવે આપણે આમાં એરંડાનું તેલ ઉમેરીશું। તમે એરંડાનું તેલ ઓછું કે વધારે જરૂર મુજબ વધારી શકો છો। હવે મેં આમાં વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે, જે મેડિકલ સ્ટોરમાં મળી જાય છે। તો હું આમાંથી કેપ્સ્યુલ લઈશ। 3 મેં કપૂરની ગોળી લીધી છે, જેને ફિનાઇલની ગોળી પણ કહેવાય। તો આપણે બધા તેલ મિક્સ કરી નાખ્યા છે આમાં। હવે આપણે આમાં મેથી પાવડર ઉમેરીશું। મિક્સ કરી દઈશું। પછી આપણે જે કડવા લીમડા અને મીઠા લીમડાનો જે પાવડર કર્યો હતો એ ઉમેરી દઈશું। મિક્સ કરી દઈશું। તો તમે જાણતા જ હશો કે કડવા લીમડા અને મીઠા લીમડા, મેથી, એના ઉપયોગ કેટલા છે।
અને એના કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો આપણે આને પણ મિક્સ કરી દઈશું. તો આપણે એ બધી જ જે સામગ્રી મેં લીધી છે એને તડકામાં સૂકવીને પછી પાવડર બનાવ્યો છે, જેથી આપણું જે તેલ છે એ લાંબા સમય સુધી ટકી રહે. હવે આપણે આ તેલને ગરમ કરવા મૂકીશું. તમારે આ તેલને સતત હલાવતા હલાવતા જ ગરમ કરવાનું છે, જેથી આપણે જે સામગ્રી ઉમેરી છે એ ચોંટી ન જાય. હવે તમે જોઈ શકો છો કે આમાં એક ઉભરો આવી ગયો છે અને તેલનો જે કલર છે એ પણ બદલાઈ ગયો છે. હવે આપણે આના ગેસની ફ્લેમને ઓફ કરીને નીચે ઉતારી દઈશું અને આના અંદર આપણે 3 કપૂરની ગોળી એડ કરીશું અને મિક્સ કરી દઈશું. આ કપૂરની ગોળી જે છે એ હેર ફોલ થતા અટકાવે છે. પછી મેં 4 કેપ્સ્યુલ લીધી છે તો આપણે બધી જ કેપ્સ્યુલને આમાં એડ કરી દઈશું. તો બધી જ કેપ્સ્યુલ મેં એડ કરી દીધી છે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આ તેલ તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો. તમારે વાળ ધોયા પછી કન્ડિશનર નાખવાની પણ જરૂર નહીં પડે અને હેર ગ્રોથ માટે લાભદાયક છે. આમાં કોઈ જ કેમિકલવાળા કોઈ ઓઇલ યુઝ નથી થયા. તમે ઓઇલ કેપ્સ્યુલ નાખ્યા પછી એક બોઇલ આવવા દેજો આમાં. પછી ફ્લેમને ઓફ કરીને ઠંડુ થાય ત્યાર સુધી રહેવા દેજો. પછી એને તમે બોટલમાં ગાળીને ભરી શકો અને આને વાપરી શકો છો. જો તમને મારી આ હેર ગ્રોથ ટિપ્સ ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા નવા વિડીયો માટે કોમેન્ટ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.